Okay, since Hardik was first, he can start the mantra. Namo Vitragai. Namo Vitragai. Namo Arihantanam. Namo Arihantanam. Namo Siddhanam. Namo Siddhanam. Namo Ayariyanam. Namo Ayariyanam. Namo Vatsayanam. Namo Vasayanam. Namo Loe Saupasahunam. Namo Lohe Sauvasahunam. Eso Panchanamukaro. Eso Pancha Namukaro. Saupapavapanasanam. Sauvapavappanasano. Mangalanam cha Saupesim. Mangalam cha Sauvesim. Padmam Havai Mangalam. Padmam Havai Mangalam. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Satchidanand. Jai Satchidanand. Everybody, JSS Pulinanandji. JSS. Okay, so last time we left with some discussion after Badako with the discussion. So any more discussion with interaction with children? Puja, Krishna. Or anything else also. Oh, right, yeah, right. Okay, Jill, do you have any question, Jill? Jill? ના હજી તો અત્યારે તો નથી. I joined after a lot of sessions, so just planning to listen today. Gina, any question? No, it's just going good. એટલે નાના મોટા એક્સપિરિયન્સ નથી, પણ નાનામાં દેખાય છે કે હજી અહમ બહુ નડે છે એવી રીતે. એટલે like for example હવે બાની સાથે like she wanted something in a very particular way, એવી રીતે જ અરેન્જ કરવાનો, અને મને બહુ કંટાળો આવતો હતો અને એમનાથી ઊભું નતું થવાતું, એટલે મને કહેતા હતા આમ કર આમ કર. So again like it's okay ને, હવે એમનાથી નથી થતું તો માને જે મારી રીતે કરવા દો એવી રીતે. So એટલે એ બધું બહુ નડ્યા કરતું હતું, એટલે એ દેખાણું આ વખતે. એટલે પછી I had to remind her that I had to remind myself કે it's okay, મતલબ આ તારો એક્સ્ટ્રા મહેનતનો કે you have to tolerate this also, and tolerate રીતે નહીં, એ આવી રીતે છે, she is used to living like this, એમનો હમ નથી દુભાવો તારે, અને however she is saying you have to do it, ફાઇલ છે સંભાવે નિકાલ કર. એટલે એવા નાના ઇન્સ્ટન્સીસ ઘણા થયા એવી રીતે. તો એટલે you use the word tolerate. There's no such words in tolerate in Akram Vignan. Pulinanandji, you want to talk about that? Yeah, no, you see, એનો જે experience છે ને, it is good. It is slightly, solution જે છે ને, it will come from the second column. And before I go ahead, મારે જરા થોડું એટલું જ કહેવું હતું
કે પેરેન્ટિંગનું તો વી હેવ ડન રિઝનેબલી, અને હમણાં બી 1-2 સેશન થઈ ગયા. When you started this no column, the objective was કે આ કલમની શક્તિ માગવી. એટલે દિવસ દરમિયાન જ્યારે બી ટાઈમ મળે ત્યારે, અને સ્ટ્રક્ચર્ડ વે, એ દિવસમાં એકવાર તો ખાસ 5-10 મિનિટ એમ. ધ પોઈન્ટ બિંગ, આપણે જાગૃતિ એકદમ ફોકસ કરીએ છીએ કે મારે કોઈનો અહમ ન દુભાય. પછી આપણે કીધું કે દુભાવાય અને ના દુભાવ પ્રત્યે અનુમોદાય. ધી ક્રક્સ ક્યાં છે, એનો ઇસેન્સ ક્યાં છે, તો કે એવી સ્યાદવાદ વાણી, વર્તન અને મનન કરવાની મને શક્તિ આપો. આજનો આપણે અભિપ્રાય છે કે મારે અહમ નથી દુભાવ, અને તે માટે મને આ પ્રાપ્ત હો. એટલે મને એવી સમજણ પ્રાપ્ત હો કે હાઉ ડુ આઈ ડીલ, જેથી કરીને સામાનો અહમ નહીં દુભાય અને સ્યાદવાદ વાણી, વર્તન, મનન થશે. સ્યાદવાદ થશે તો નેચરલી એ વસ્તુ અહમ નહીં દુભાય. સો બેઝિકલી વી આર આસ્કિંગ ફોર સ્ટ્રેન્થ so that I may understand how to deal. One aspect is the behavior, કે મારા વાણી વર્તનથી મને દુઃખ નથી આપતું, એના અહમને ઠેસ નથી પહોંચવું, પણ એના માટે કંઈક સમજ જોશે ને, how to deal with that person or that situation. That is the key thing we are asking, you see. આમાં ટિપિકલી બધાને શું થાય, અહમ નથી દુભાવ એટલે મારે અલર્ટ રહેવાનું છે, વાણીમાં ધ્યાન રાખવાનું છે, વર્તનમાં ધ્યાન રાખવાનું છે. એ ત્યાં લગામ આવી જશે, ભાઈ નથી અહમ નથી દુભાવ, જરાક થઈ ગયો, સોરી એમ કરીને. બટ ધ ક્રક્સ ઇઝ, એ બી ખરું, પણ ધ મેઇન થિંગ ઇઝ એવી સ્યાદવાદ વાણી, સ્યાદવાદ વર્તન અને સ્યાદવાદ મનન કરવાની શક્તિ આપો. નાઉ એ શક્તિ માગવું ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને એ શક્તિ આપણને પ્રાપ્ત થશે તો ઓટોમેટિકલી અહમ ન દુભાય કે દુભાવ પ્રત્યે ન અનુમોદાય આવી જશે. સો ન દુભાય, નોટ વિથ ધ પ્રેઝન્ટ અન્ડરસ્ટેન્ડિંગ દેટ વી હેવ. પ્રાપ્ત પ્રકૃતિ લાવેલા છે, પ્રાપ્ત મન વચન કાયા લાવેલા છે, પ્રાપ્ત સમજ લાવેલા છે, પ્રાપ્ત ક્રોધ માન માયા લોભ લાવેલા છે. હવે એ નથી તો અહમ દુભાઈ જ જાય છે, એ આપણે અનુભવ છે. સો ધ નીડ એન્ડ ડિઝાયર ઇઝ, આપણી અત્યારે અભિપ્રાય એવો છે, આપણી એવી ઈચ્છા છે, અને આપણો કે એ ન થાય એના માટે મારે કંઈક નવી સમજણ જોશે, અ ન્યુ વિઝન. એ મને હું અકર્તા જોઈશ તો મને દ્વેષ નહીં ઉભો થાય, પણ એને કહ્યું એટલે મને હા આમ થાય છે, આમ થાય છે, એટલે આમ દુભાઈ જાય છે. હવે ખાલી આમ ન દુભાઈ બોલીશ તો એ છે ને, ઇટ્સ લાઈક અ મિકેનિકલ પટ્ટી. અંદર તો તોફાન ચાલે છે, પણ અહીંયા બહાર પટ્ટી છે. So that will not work on a permanent basis. બહુ સ્ટ્રોંગ જાગૃત તો અહીંયા બંધ થશે, પણ આ તો હશે ને આ હશે, એટલે આજે નહીં તો કાલે ઉછળશે પાછું. એટલે જ્યારે આ કલમની તમે શક્તિ માગો છો ત્યારે બેક ઓફ ધ માઇન્ડ તમારી પાસે આ કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ કે હું આજે ઉપરનું માગું છું, અહમ ન દુભાય, એના માટે સ્યાદવાદ વાણી વર્તન મનન પ્રાપ્ત હો. આઈ એમ આસ્કિંગ ફોર ધીસ. ઇફ યુ હેવ ધીસ, એટલે એ સમજ હશે તો ઇટ વિલ લીડ ઇન્ટુ નોન અહમ દુભાય, એટલે અહમ ન દુભાય એવી વાણી વર્તન. એન્ડ ઇસેન્શિયલી મોર દેન દેટ, ઇટ વિલ રિયલી બોઇલ ડાઉન ટુ કે તમને એનો અહમ ન દુભાય એવી મનન થશે, એટલે એવો વિચાર આવશે. ઇનિશિયલી તો લીકેજ થશે, આ ગધેડા જેવો છે, સાંભળતો જ નથી, ઇડિયટ છે, પણ ત્યાં તરફ બ્રેક વાગે. જો તમે આ કલમની શક્તિ માગી હોય તો તરત બ્રેક વાગે, શું કામ ભાઈ આવું શું કામ વિચારે છે. પછી જો તમે રિયલ બીજી સેકન્ડ ઓર્ડર શક્તિ માગી હોય તો ના યાર, એના હાથમાં સત્તા નથી યાર. એટલે એ તમારી અંદર જ અંદર સમજ ફરી ગઈ, વિચાર આવ્યો ઇડિયોટ છે, અંદર જ સમજ ફરી ગઈ, ના ઓલો છે. પછી તમારે વાણી વર્તન એપ્રોપ્રિએટલી અકોર્ડિંગ ટુ ધ ન્યૂ સમજ. આજની જે સમજ તમે નક્કી, તમે શક્તિ માગો છો, હમ ન દુભાય એવી વાણી વર્તન મનન, એ ક્યારે આવશે? જ્યારે કઈ એવી સમજ હશે તો. એટલે વી આર ઇસેન્શિયલી પ્રેઇંગ કે મને એવી સમજ પ્રાપ્ત હો કે એને દુઃખ ના થાય. હવે એક સમજ તો છે કે નિર્દોષ છે, અકર્તા છે, એનો ભરેલો માલ છે, વ્યવસ્થિત કરતા છે, એટલે એના માટે થોડું અકર્તા આવ્યું ને એટલે થોડુંક એનો નિર્દોષ ને થોડું પછી ઓટોમેટિક થઈ ગયું. હવે એ એક સમજ છે. એવી બીજી સમજનો બી જરૂર પડશે, વિચ વિલ લીડ ટુ સ્યાદવાદ વાણી વર્તન. મને ખ્યાલ આવ? એટલે જયારે શક્તિ માંગો ત્યારે એમ્ફેસિસ ઓન બોથ રાખજો. અહમ નથી દુભાવવું
એન્ડ ધ સેકન્ડ પાર્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ન દુભાવાય કે દુભાવા પ્રત્યે ન અનુમોદાય એવી પરમ શક્તિ આપો. ન અનુમોદન ઓલ્સો ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. દેટ તો આપણા રડારમાં આવ્યું જ નથી. કોક બોલે બોલે ફાલતુ, હા એ ફાલતુ જ હતો એટલે હમ દુભાવાનું અનુમોદન થઈ ગયું ધાડ કરતું. યુ સી, હજી તો આપણા મન વચન કાયામાં જ માંડ ઇઝ કમિંગ અંડર કંટ્રોલ ઓર સંયમ. બટ વી મસ્ટ રિમેમ્બર ઓલ્સો ધ અધર આસ્પેક્ટ. એટલે આઈ વોઝ ટેલિંગ કે બધા ખાસ શક્તિ માંગજો, ધીમે રહીને માંગજો, તો યુ અન્ડરસ્ટેન્ડ ધ ઇમ્પોર્ટન્સ ઓફ ઈચ વર્ડ. હમ સ્લોલી બોલો ને, હમ ન દુભાય, ન દુભાવાય કે દુભાવા પ્રત્યે ન અનુમોદાય. ઘણી બધી વાર તમે નહીં દુભાતા હો પણ બીજો કોઈ કંઈક માટે કહી દેવાતા હશે અથવા કોઈને અનુમોદન થઈ જતા હશે. સો ધોઝ આર ઓલ્સો વેરી વાઇટલ આસ્પેક્ટ્સ વિચ વી કેન મેક ઇટ ઇન ટુ અવર ફોકસ. આપણે જાગૃતિમાં લાવી શકીએ છીએ બિકોઝ આપણે પોઇન્ટેડ પહેલી કલમનો પુરુષાર્થ કરી રહ્યા છીએ, વેરી પોઇન્ટેડ એન્ડ સ્પેસિફિક. એની જ હું શક્તિ માંગુ તો હું એના 360 ડિગ્રીઝના વ્યૂ પોઈન્ટ વોટ ધીસ કલમ ઇઝ સપોઝ ટુ અચીવ, આ શક્તિ માંગવાથી શું મને મેળવવું જોઈએ એ આપણને ખ્યાલ આવે છે. વી આર વેરી યુઝ ટુ ધ ફર્સ્ટ પાર્ટ, હમ ના દુબાને વાણી વર્તન, બટ વી આર સમવેર ધેટ અધર પાર્ટ ઓલ્સો નીડ્સ ટુ બી રીફોકસ્ડ. શક્તિ માંગવાની છે એ તો પ્રસંગ બને તો બને, એને તો અઠવાડિયા સુધી કાંઈ ના બને. નોટ ધેટ કે એવરી ડે યુ હેવ સમવન અનુમોદન સ્ટફ. એ તો વન્સ ઇન અ વાઇલ આવશે. ચાલો, સો what I would suggest is કે એ હમ slowly શક્તિ માંગવાનું. somewhere you know what happened, it boiled down to all my daily experiences. અને women હોય એટલે children are the overriding priority ને છોકરા સાથે આમ થયું, મેં આમ કીધું, ઓલી આમ કીધું. અરે ભાઈ એ તો છે જ. તમે હમ પહેલી કલમની શક્તિ માંગો, that was the whole crux of the પુરુષાર્થ. શક્તિ માંગો ને પછી દેખા જાયગા ક્યા હોતા હૈ. ઓટોમેટિકલી many things will open up. તમને અંદર જ ઘણી બધી વસ્તુ સમજાશે જેનાથી અહમ ન દુભાય એના માટે શું કરવું. પણ ટુ કમ ટુ ધેટ ડિસિઝન, અ હાર્ટીલી ડીપ ફેલ્ટ ઇન્ટેન્શન કે આ મારે કરવું છે ઇઝ ધ ચેલેન્જ. છોકરા તોફાન કરતા એનો અહમ ન દુભાય, ઇટ્સ અ બિગ ચેલેન્જ. હાઉ એમ આઈ ગોઈંગ ટુ ડુ ઇટ? પણ ત્યાં પછી ડિફરન્ટ રોલ પ્લે આવી જાય, ડ્રામેટિક કરવું પડશે. બોલવાનું ખરું પણ ડ્રામેટિક. એટલે એ સ્યાદવાદ વર્ણન એટલે મનન સ્યાદવાદ હશે, મારે હર્ટ નથી કરવું, પણ વાણી થોડીક એવી નીકળશે. નાઉ યુ કેન હેવ અ હાર્ડ લેંગ્વેજ, એટલે જેને કહેવાય ને પેરેન્ટિંગ ભાષામાં એને હાર્ડ, પણ નોન હર્ટિંગ લેંગ્વેજ. ધેટ્સ ધ ક્રક્સ. હવે કેવી રીતના, હાઉ ડુ યુ બેલેન્સ ધ ટુ? એટલે શક્તિ માંગવાની છે કે એનું હમ ન દુભાય. ચાઇલ્ડ ઇઝ વોન્કી, નોટ લિસનિંગ, મારે કડક બોલવાનું છે પણ હમ ન દુભાય. એવી વાણી વર્તન મનન. હવે મનન થશે તો વાણી વર્તન આવશે. વિચારમાં જ મને લાગે ઇડિયોટિક છે તો વાણી વર્તન એવું આવશે. મારું મનન ચેન્જ થશે તો વાણી વર્તન ઓટોમેટિકલી થઈ જશે. એટલે એક એક શબ્દને જો ચાવીને આપણે શક્તિ માંગશું ને, વિથ અ ક્લિયર અન્ડરસ્ટેન્ડિંગ વોટ યુ આર આસ્કિંગ ફોર, તો એનું અદ્ભુત રિઝલ્ટ આવશે. આઈ ટેલ યુ, યુ વિલ ગેટ માઇન્ડ બોગલિંગ રિઝલ્ટ્સ. તમને આશ્ચર્ય થશે, અરે આ ટેકનિક ક્યાંથી આવડી ગઈ, આ કેવી રીતે મને સમજ પડી ગઈ. બેઝિકલી આપણે એક સમજ જ વધારવાની છે, જેને આપણે દર્શન શક્તિ કહે છે ને. આપણી દર્શન શક્તિ એટલે કે સમજ વધે છે પણ એ શક્તિ માગવાથી. એટલે શક્તિ માગતી વખતે શું માગો છો, શેના માટે માગો છો, વોટ યુ આર સપોઝ ટુ અચીવ એટ ધ એન્ડ ઓફ માગિંગ ધ શક્તિ, યુ મસ્ટ નો. ચાલો, હવે એ કરશો, એન્ડ that was the crux of the whole પુરુષાર્થ. કે throughout the week, throughout the day, as and when time permits, you are asking for the શક્તિ. એટલે you are increasing your inner awareness to a very high order. તમે આજે આ શક્તિ માગો ને એટલે શું થશે, તમારી આજનો અભિપ્રાય, આજનો નિશ્ચય બહુ સ્ટ્રોંગ થશે. અને પ્રકૃતિ ડિસ્ચાર્જ છે એટલે એ તો એના ઓપોઝિટ જ નીકળશે, પણ એ ઓપોઝિટ નીકળે અને આજનો ફોર્સ એટલો સ્ટ્રોંગ છે કે ઇટ નલિફાઈઝ ધ ટુ. આજે શું થાય છે, એ ઉભરો નીકળી જાય છે અને પછી ખબર પડે છે. ધ હોલ આઈડિયા વોઝ ટુ આની શક્તિ માગ કરવાથી ધીસ ઇઝ યોર ઇન્ટેન્શન. તમે નક્કી કર્યું હોય કે મારે પરમ દિવસે ત્યાં ઓલા માણસને મળવા જવું છે, વેરી ઇમ્પોર્ટન્ટ મીટિંગ, વેરી ઇમ્પોર્ટન્ટ પર્સન, તો તમે યુ કીપ રિમાઇન્ડિંગ હશે મળવાનું છે, એટલે વચ્ચે કાંઈ આવે નહીં, નો અધર નો અપોઇન્ટમેન્ટ, નો અધર વર્ક. એવી રીતે આ શક્તિ માગ કરવાથી એ તમારો આજનો જે ડિસિઝન છે કે નથી દુઃખ આપવું, એ એટલો સ્ટ્રોંગ થાય કે જ્યારે ડિસ્ચાર્જમાં એનાથી ઓપોઝિટ નીકળશે તો એકદમ અલર્ટ થઈ જશે અને ત્યાં બ્રેક વાગશે. ધીસ ઇઝ હાઉ ધ શક્તિ માગવાનો પુરુષાર્થ વિલ રિઝલ્ટ ઇન ટુ પ્રકૃતિ જે છે ભરેલી એ ઘસાશે. આની અંદર આ માગવાથી તમારા ક્રોધ, માન, માયા, લોભ બધાને ઘસરકો પડે છે. They are very sharply slashed out straight away.
આ જે 4 કશાયો છે ને, ક્રોધ, માન, માયા, લોભ, એને તો બરાબરનો છીટો. કારણ કે હી ઇન્સલ્ટેડ મી, મારે હમ નથી દુભાવવાનું, કેવી રીતના કરવાનું, સાદવાદ વાણી બોલવાનું, કેવી રીતે બોલવાની, એટલે ધેટ સમથિંગ વિલ ક્લિક. ધેર બી અ પેઇન પોઈન્ટ ઇનસાઇડ, પણ તમારો માન કશાય કપાઈ રહ્યો છે, એના પર સંયમ આવી રહ્યો છે. તમે ક્રોધ નથી કરતા બીકોઝ તમે આ શક્તિ માંગી છે, તો ક્રોધ બી આખો કસાઈ રહ્યો છે. મારું આટલું નુકસાન કરે છે પણ મારે હમ નથી દુભાવવું, વ્યવસ્થિત છે, તો તમારો લોભ આખો કસાઈ છે, નુકસાન છે, એ નુકસાન તમને દેખાતું નથી, એટલે યુ એક્સેપ્ટ ઇટ. એટલે ઇનડિરેક્ટલી ઇટ ઇઝ વર્કિંગ ઓન અ ડીપર લેવલ. આ તો દાદાએ ખાલી ઉપરથી બોલી દીધું આટલી શક્તિ માંગજો, પણ ઇટ ઇઝ વર્કિંગ એટ અ મચ સટલ લેવલ ઇનસાઇડ જે આત્માના આવરણો છે, ક્રોધ, માન, માયા, લોભ, એના ઉપર એ આખું કામ કરે છે. અને એને ઘસરકો પડે કે એ છેદાય એટલે તમારું દર્શન આવરણ ખુલ્લું થાય. ઇટ્સ લાઈક અ કવરિંગ ઓન ધ સોલ. શુદ્ધાત્મા ઉપર એક આવરણ છે, એ આવરણ ખસે ને, ભલે પાર્ટ્સ એન્ડ પીસીસમાં પોઈન્ટ્સ, એ ખસે એટલે પ્રકાશ છે, પ્રકાશ એટલે તમને સમજ પડે શું કરવું, અને શું કરવું એ સમજ પડે એટલે ઓટોમેટિકલી યુ નો હાઉ ટુ ડીલ ઇન અ નોન હર્ટિંગ મેનર. સો આ શક્તિ, this is the mechanics of how the whole thing works. But આપણે તો we went into the literal meaning કે આમ શક્તિ માંગજો, આનો આ meaning થાય. But now I'm explaining to you how you have to ask for Shakti, how many times you have to ask for Shakti, and with what vision you have to ask for Shakti. એની શક્તિ માંગતી વખતે સમજ હોવી જોઈએ, અન્ન દુબાય, દુબાય દુપરાય નનુમોદાય, એવી વાણી વર્તન મનાય. So the focus is on that. Now you will fail. આનાથી દુઃખ અપાઈ ગયું તો શું કરવાનું? એ દાદા એને ના થાય એવી વાણી વર્તન મનન કરવાની શક્તિ આપો, એવી મને સૂઝ આપો. So that is the progress. જે મોક્ષ માર્ગમાં જાગૃતિ વધારવામાં જે પ્રોગ્રેસ છે 9 કલમ બોલવાથી, એ ત્યાં સમાયેલી છે. ખાલી બોલવાથી તો છે ને, એ 4 દિવસ રહેશે ને 4 દિવસ નહીં રહે. It will be a flip flop between થોડા દિવસ રહેશે ને થોડા દિવસ નહીં રહે, because it's at the superficial level. It has to go down. So now when you ask for the Shakti, you keep that in mind. Okay, I try to explain the basic concept, and now with that intention, એવી સમજ અને એવી ભાવના સાથે તમે હવે માગજો. and throughout the day, whenever time permits, 2 minutes 5 minutes pause moments હોય. ઘણી વાર મારે કાંઈ નથી, લંચ આવવાનું છે, બાકી છે 2 મિનિટ છે, શોપિંગની લાઈનમાં બહુ છો 2 મિનિટ છે, કુકર તૈયાર થાય છે 2 minutes are there, clothes are getting dried 2 minutes are there. You have 1000 pause moments which may you to just squeeze in time. અને એક જ વાર બોલી લો ને 2 વાર બોલી લો. It's a self reminder, because you are bombarded by so many events, people and things which will really throw you out of gear. So you also have to equally bombard with the right things so that you remain in balance. You understand? So that's the way એનાથી એ જાગૃતિ વધવાનું જે સ્કોપ છે તે અહીંયા સમાયેલો છે. Now do it in this spirit. We will go to Jill's question and then we will see I'll come back to Jill's answer. કે ભાઈ grandmother નું કીધું ને, how that second column dovetails into this. બોલો જી. I had 2 questions. તો હમણાં તમે કીધું ને કે આપણે અહમ દુભાવમાં નો અનુભવ થાય, તો સમટાઈમ્સ એવું થાય કે સપોઝ કોઈ ફ્રેન્ડ હોય, they are telling something કે આને આવું કર્યું અને પછી આવું થયું, so they are saying something about them, but then હવે I'm realizing કે ના, આપણે એમાં રીતે I should not join and I should not also say bad things about that person. But if I don't say anything or I don't support that friend, એ લોકોને ખોટું લાગી જાય, તો પછી એવું થાય કે પછી એનું અહમ દુભાવાઈ જાય, તો એને કેવી રીતે ડીલ કરવાનું. અને બીજો ક્વેશ્ચન હતો કે લાસ્ટ ટાઈમ આઈ થિંક કીધું હતું કે મારું પોતાનું બી અહમ ઘણીવાર દુભાવાય છે કે આવું છે કે આ રીતે, તો આઈ કીપ ફીલિંગ બેડ અબાઉટ સર્ટન થિંગ્સ. તો નાવ આઈ નો કે ચલો આને આવું કર્યું તો મે બી આવું હશે, પહેલા લખેલું કે એની વજહથી થાય છે, બટ સ્ટીલ આઈ ફીલ બેડ. અને પછી એમ થાય છે કે આઈ એમ નોટ એબલ ટુ control it. Like I know I should not be feeling that way, but I still do, and I'm not able to do anything about that. So then I keep going into that cycle. Okay, so there are 2 questions. First question જે છે ને, એ typically દરેક women ને કામ લાગવાનો છે, because this is a પ્રાકૃતિક ગુણ છે થર્ડ પાર્ટીની ટીકા કરવી. In the group of friends, you will always talk about the person who is absent, and એ પોઝિટિવ કરતા નેગેટિવ વધારે હોય. એના માટે તો છે ને, ઇટ્સ નોટ ઓનલી અહમ ન દુભાય, ઇટ્સ મેની થિંગ્સ. એટલે એના માટે તો રિયલી 8મી કલમ આવશે કે કોઈનું અવર્ણવાદ, અપરાધ, અવિનય ન કરાય. અવર્ણવાદ એટલે
જેમ છે તેમ વર્ણન કરવું નહીં. જેમ છે તેમ વર્ણન કરવું નહીં એટલે એના ગુડ ક્વોલિટીઝ બી હોય ને બેડ ક્વોલિટીઝ બી હોય. સો પણ આપણે ખાલી બેડ ક્વોલિટીઝ જોઈએ છે. એટલે એ શક્તિ માંગવાની છે કે મને એના ગુડ ક્વોલિટીઝ બી દેખાય and moment you counterbalance the two પછી બોલવાનું રહે નહીં. That is from the Kalam viewpoint. The broader answer will come from કે એના માટે સ્પેસિફિક બીજી શક્તિ માંગવાની કે મને ટીકા ન કરાય, ન કરાવાય કે કરતા પ્રત્યે ન અનુમોદાય એવી પરમ શક્તિ આપો. That should be your intention in the first place. પહેલા તો તને લાગવું જોઈએ કે મારે નથી કરવું, because it is not so easy to come to this conclusion. બીજાને ટીકા કરવામાં કે ઉતારી દેવામાં આનંદ બહુ આવે. It gives tremendous amount of happiness. So that you have to feel કે આ વસ્તુ ખોટી છે, નુકસાન કરતા છે. પહેલા તને પોતાને લાગવું જોઈએ કે I want to get out of this. એકવાર તને લાગે પછી ખાલી શક્તિ માંગવાની છે કે કોઈની ટીકા ન કરાય, ન કરાવાય, કરતા પ્રત્યે ન અનુમોદાય. હવે એ શક્તિઓ સેપરેટલી માંગવાની, તમે નો કલમ બોલતા હોય કે ગમે ત્યારે, અને એ રિપીટેડ માંગવાની. એનાથી શું થશે, જ્યારે બી આવી રીતના ગ્રુપમાં જશો ને, ગ્રુપમાં જતા પહેલા જ આપણે બોલી રહેવાનું છે દાદા મને કોઈની ટીકા ન કરાય, કરાવાય કે અનુમોદાય એવી શક્તિ આપજો બિફોર હેન્ડ. અને ઇન કેસ યુ મિસ ઇટ બિફોર હેન્ડ, ગ્રુપમાં જતાની સાથે જ તો કોઈ એક વાત ચાલુ કરે તો અંદરથી આપણે ચાલુ કરતો. So the answer to your પુરુષાર્થ is આવું કોઈ કરે તો શું કરવું મારે? If friend A is talking, criticizing friend B and you are a listener, so what to do? So the answer is you have to start this Shakti inside. અરે એનામાં શુદ્ધાત્મા જોવાના જે બોલે છે અને ટીકા ન કરાય, ન કરાવાય, કરતા પ્રત્યે ન અનુમોદાય. અંદર આપણે આ હેન્ડલ મારવાનું ચાલુ કરી દેવાનું. એટલે પછી ઓટોમેટિકલી આપણને બહુ બોલશે નહીં, અને બહુ બોલશે તો કે એનું આઈ થિંક સો, પછી એનું કંઈ પોઝિટિવ બી હોય ને એ આ કરે તો છે પણ થોડું આમ બી મને પોઝિટિવ લાગે છે. દેટ ઇઝ વન આસ્પેક્ટ. ઓર આવું શક્તિ માગીશ તો તને અંદરથી સ્ફૂર્શે કે ટોપિક ચેન્જ કરી દો, talk about something else, or if you won't do it, someone else will do the change of topic. I tell you it will work because it's a solid example. I've seen, and some Mahatmas have told me their experiences, exactly similar experience. એ ઘરેથી શક્તિ માંગીને જાય ને ત્યાં માગે ને એટલે વાત જ ટર્ન થઈ જાય, અથવા એને કોઈ ફોર્સ ના કરે કે તું હામાં હા કર. That situation will generate because it is your intention and you pray to Dada Bhagwan. And initial stages ma it may not work. You will be prodded કે તું બોલ ને, તું કેમ બોલતી નથી, એને કહેવાનું યાર બહુ સમજ નથી પડતી, whatever way that comes to you. અને when that will happen 3-4 times, then they will stop prodding you કે જવા દે, આ તો કઈ બોલતી જ નથી. અને આમાં પછી એ લોકોને ખબર છે એને જીલને કોઈની ટીકા કરવામાં ઇન્ટરેસ્ટ નથી. they will read, so then they will not force you. એટલે આપણે તો છૂટા, બસ that's all. એ લોકો કરે હવે એ તો એ લોકોનું એનું કલ્યાણની ભાવના કરાય, બાકી કઈ થશે નહીં. એ લોકોને મોક્ષે નથી જવું, તારે મોક્ષે જવું છે એટલે તારા માટે આ જરૂરી છે. ફોર ધેમ ઇટ ઇઝ નોટ અ ઇસેન્શિયલ રિક્વાયરમેન્ટ ઇન ધ ડેલી લિવિંગ. એટલે આપણે છૂટવું હોય તો આપણે આ શક્તિ માગ કરવાની. એટલે કુદરત આપણને સંજોગ આપશે, કઈ સમજ આપશે કે બાય વિચ વી આર, આપણે એના જે અનુમોદનનો ભાગ છે એમાં આપણે બચી જઈએ, અને પછી રસ્તા નીકળશે. એનું પ્લસ બી બોલવાનું, ટોપિક ચેન્જ કરવાનું, મને બહુ સમજતું નથી, જો તને શું લાગે છે, એટલે ગોળ ગોળ કરીને છોડી દેવાનું. અને અંદર શક્તિ માગીશ ને એટલે શું કરવું હોય તને ત્યારે એટ ધેટ પોઈન્ટ ઓફ ટાઈમ ઇટ વિલ કમ ટુ યુ. અને સપોઝ ચલો તો બી થઈ ગયું, આઈ એમ સેઇંગ તો બી થઈ ગયું, પછી અંદર પ્રતિક્રમણ કરી લેવાનું. અત્યારે દબાણમાં થઈ ગયું, કેટલા વખતથી ટેવ છે, એટલે એની હું માફી માંગુ છું, ફરી નહીં કરું, દ્રઢ નિશ્ચય કહું છું, હે દાદા ભગવાન મને ન કરવાની શક્તિ આપો, મને ટીકા ન કરાય, ન કરાવાય, કરતા પ્રત્યે ન અનુમોદાય એવી પરમ શક્તિ આપો. એટલે આપણે એટલે એ ભાગ ધોવાઈ ગયો અને નેક્સ્ટ ટાઈમ માટે થોડી જાગૃતિ વધી ગઈ. ધીસ ઇઝ એન ઓનગોઈંગ પ્રોસેસ અને લોંગ ટર્મ પ્રોસેસ. કારણ કે આ લોંગ ટર્મ પ્રોજેક્ટ છે, કારણ કે એટલા બધા લેયર્સ અંદર ભરાયેલા હોય ને આના દોષના, કે એક એક પ્રતિક્રમણ એક એક લેયર જાય. તો એમ કરે છે મેં અઠવાડિયું કર્યું કે મહિનો કર્યું હજી ચાલે છે, નો, એ તો અનંત અવતારના દોષ ભરેલા છે.
But thus, slowly, and after some time you will get the grip of it, and after some time people will also will not harass you. So that's the answer to that. બીજા કોઈને કાંઈ કહેવું હોય તો કયો, નહીતર we talk something. Yeah, Pooja. This goes to what kind of Jill's question is. So I partake in like interview, like an interview panel. Emma, you have to interview the candidate. You individually interview them, but then you all come together and you talk about candidate, what do you think, positive, negatives for the one way, right? So Emma, sometimes I feel it goes into this tikka like kind of category with what some people, their comments eva lagta hoy mane, and I try to make my comments very like neutral. I highlight the positives, I highlight what things make the candidate a little maybe won't fit right for the program. Some candidates, their presentations they're just not up to par. So how do you andarthi mana khabar hai I feel Anushuddhatmanu Jochu presentation and it's not meeting the caliber that we're looking for. So how do you approach that, like without going into this tikka ninda with because you have to also vocalize that to your team, right? This was not good because this and this. I struggle there. It's perfect. એટલે એમાં છે ને આપણે જે સ્યાદવાદનો ભાગ છે ને એ કેવી રીતે આવશે? તમે કેન્ડિડેટને ઇન્ટરવ્યુ કર્યો હોય પછી you have to vocalize this candidate. I found these are the good things the candidate or his the traits, the qualifications in a post માટે suitable છે, અને some things I found lacking. So you will talk specifically about the behaviors of the person. Not the person was like that. Okay. I found her preparations inadequate. She was poorly prepared. In a ahankar ne attack karo. I found her preparations poorly prepared. So you're attacking the behavior, poor preparations, not the person. Okay. So you start with the positives. I found this good qualities. Maybe she was good, but in these areas I found to be lacking or could scope for improvement. And then you say preparation was poor, this needed improvement, this was little unsuitable for this quality is not suitable for our post or whatever, and then you work on the qualities, the presentation and the behavior. It takes time to get a hang of this. There's a very subtle difference between the behavior and the person. We generally attack આવો જ હતો, આવો તેવો હતો નહીં. You have to pull back. એને આવું કર્યું તું, એનું આવું હતું, the behavior. See? Yeah. It'll take some conscious thinking અને થોડી જાગૃતિ માંગશે. એ આવશે ને એટલે automatically સ્યાદવાદ આવી ગયો. You have not criticized the person, but whatever presentation, behavior or whatever the answers that were given during the interview were of this type. The answers were of this type. Person is good, but the answers were of this type. Sometimes I'm a good person. Am I not a good person? Then I'm asking you. I'm good. Yeah. Sometimes my answers are wonky in a satsang. Then what will you do? Pulinanand was wonky? No. They say, jawab barabar aapya nahi yaar. You see? I'm a good person, but that day the answers are not right. મને કઈ મજા ના આવી. જે તમને આમાં થાય છે it's a skill. I'm just showing you how to do it. It'll take some time to cultivate this. It's not so easy. But the answer lies here. That is what Dada Bhagwan did, and he had refined it to a very high order. કારણ કે એ તો નવ કલમ બોલીને એ સ્વરૂપ વાણી વર્તન થઈ ગયા હતા. But I have taken cues, and I'm also, I find it's very effective. એટલે એ સદવદ વાણી તમારું તો આ છે, અમુક તો ક્વોલિટી કંટ્રોલમાં કામ કરતો હોય ને એનો તો જોબ જ છે ભૂલ કાઢવાની, ક્વોલિટી સારી છે કે નહીં. And he'll always be at loggerheads with the other manufacturing team. એના માટે તો વિઘન જ હશે, ખાલી ભૂલ જ કાઢ્યા કરે છે, પણ જોબ જ એવો છે તો એ શું કરે? એટલે ક્યારેક when the job આપણું જે કામ છે એ એવું ડિમાન્ડ કરે તો એ exactly this is what I was saying.
કે મને કોઈનું હમ ન દુભાય એવી સ્યાદવાદ વાણી વર્તન કરવાની શક્તિ આપો. એ શક્તિ માગવાથી આપણામાં એ શક્તિ ખીલશે. અપ્રોપ્રિએટ ટુ ધ રોલ પ્લે. અરે ત્યાં જોબમાં ઇન્ટરવ્યુ નું હોય, ક્વોલિટી કંટ્રોલ નું હોય, પછી બીજું કઈ બી હોય, what that will come automatically because that is your intent. તમારી આજે ભાવના છે એટલે ઓટોમેટિકલી આવશે. ને સો એટલે આઈ ટેલ યુ ધીઝ આર વેરી પાવરફુલ. જો એને પ્રોપરલી સમજીને આપણે માગીએ ને સાહેબ, these are very powerful techniques, but we must understand what we are asking, why we are asking, and what am I supposed to achieve. And the next kind of not question but just like experiences with my spouse and my children, ke you know, I'm asking for these shaktis, so I think like let me try maru Syadvad vani ave che ke nahi. And right now it's like 50-50 is not even really that good. The JB Bolu, sometimes it just turns back and I was like, oh no, that was obviously didn't work. So I go back and then, you know, my Vani becomes a little bit less. So I have to keep, is that because it's not strong enough in my Manan level yet, right? When you say, let me understand, when you say it is 50-50, means what is it that is not working? Like JB Bola, it hurts them in, you know, I'm still not able to express my opinion with small matters, you know, logistics, JBY. So obviously I know it's not quite there yet, but then I also like, I know we talked a lot about in the spouse, like, you know, let the spouse be the boss of the house, you know, so Emma, I let it go. But still, I'm not sure, like, am I expecting ke mara Syadvad Vani will always be like 100%? Ke Emma bhi, people will not be accepting of your Vani, right? Eventually. બધાનું આવે, maybe it will take some time. Okay, and that's what I mean. I know it will take time. It will take time. If you have come to say less than 50%, let me say 40%, then the 40 will go to 50 and 60 and 70. Okay. it may take time. It may take, you see, આમાં કેવું છે, આપણો મોહ હોય, આપણા સંજોગો હોય, આપણે ગમે એટલા રાઈટ હોય, સંજોગોનું દબાણ હોય, there may be many factors also which are not in your control. You are working at improving yourself. You are working at improving your vision. We all have a vision. This is how things should be done. હવે તમારા children અને spouse એ વ્યૂ પોઈન્ટ થી કામ કરતા હતો તો નો ફ્રિક્શન, નો વાગાત જ નહીં. હવે એ લોકોના વિઝન જુદા પડે છે, એટલે now there's a friction, and because to avoid the friction now you have to take some corrective action. સિમ્પલ એક્ઝામ્પલ છે, આપણે રોડમાં જતા હોય ને બાય કાર, નો ટ્રાફિક, ફટફટ જાય, પણ ટ્રાફિક આવ્યો તો શું કરવાનું? તો મારે નેવિગેટ કરવું પડે સ્લોલી, ધીસ રોડ, ધેટ રોડ, ટેક ફર્સ્ટ લેન, સેકન્ડ લેન, યુ નો. So we are doing that now. અભી એ ટ્રાફિક આવ્યો તો કરવાનું શું? I have to deal with these people. I have to deal with this situation. So now how do I navigate in a Syadvad manner? It comes with intention. It comes with intention. It will come. It definitely come. It may take time, but it will come. Yeah. And I tell you, you know what? Just take a second. You know what? The beauty is, you may feel you're suffering, you're always at the back seat, you're the one who is always giving up. That apparently it may appear. But in the whole process, you're squaring up a lot of debt. ઘણું બધું પાછલા અવતારનું દેવું ચૂકતે થાય છે. Maybe we have hurt somewhere down, somewhere else. So in a way, you are progressing spiritually. Keep that in mind. That will be your motivating force to take all these ego hurts. Ego hurts આજે અત્યારે ફાઇલ નંબર 1 પૂજાને થાય છે. Discharge, puja, ego is facing this hurt because it had done some mistakes. So a hurt આવે છે તો તારું સ્ક્વેર અપ થાય છે, અને સ્ક્વેર અપ થાય છે તો you advancing ને, because તું retaliate નથી કરતી તો it's advancing. So if you feel that yes, I'm clearing my debt and I'm progressing, bas, that's all. That's your motivating factor. Continue for Shakti. Okay.
And when we say the word like anumodan, that could come in like either mananti, you could support somebody, or actually like vocalizing, supporting. So I'm just trying to understand, like when I say anumodan, like what am I thinking about? It is on the vocalizing level. Okay. Or behavior also. Or behavior. Okay. Because તમારા માઇન્ડમાં શું થોટ્સ છે એ એને સપોર્ટ નથી કરવાનો ને. The other person will be motivated. એને અનુમોદન કયા આધારે થવાનો છે? તમારું વાણી કે વર્તનના આધારે જ ને. Yeah. That અનુમોદન typically goes in that category. વાણી વર્તનમાં. Okay. Okay, that's helpful. Sheetal has a question on tikka. Gina's second question baki rahi gyo chha. Yes. Yeah, I just wanted to quickly understand related to Ninda Tikka ke તમે કહ્યું પુલિનાનંદજી શરૂઆતમાં કે it's a big thing because આપણને ગમે છે બીજાની નિંદા ટીકા કરવાની, એમાંથી આનંદ આવે છે. So there are two things કે I may not participate in Ninda Tika, but especially if it's about a person I don't really like, mane game sambhalwanu. Biju ke I may not vocalize it, but inside I'm criticizing people a lot. So su psychology su che ke ema anand ave ane ena dangers પણ બતાવો ને. I mean, yeah, ke how is this really, really harmful? You see, this typically happens when a person is discontent with himself within. અંદરથી પોતાને અસંતોષ હોય ને ત્યારે બીજાની ટીકા કરવાનું આવે. If a person is so very happy from inside, ને તો ઓછું થઈ જાય. And so unhappiness, second is discontented, and third is if the same person's ego is badly bruised by some other means, that is a source of discontent, and then it happens in criticizing. That is at one level. At the second level, there's another viewpoint to this, especially in women. There is a factor of jealousy. Right. So when you are jealous about another lady or a woman, so you will tend to put her down. You know, someone is more smart, someone is more good looking, someone who's very easily the center of attraction, and that will be resented. So two women who resent that will get together and then put her down. So that's a jealousy. But Pulinanandji, you're very right. Women have this quality, jealousy. Why do they have it? Why don't men have it? What is the root cause? That is a chapter by itself. Oh, okay. If I may summarize in a nutshell, એ બહુ મોટી વસ્તુ છે, પણ હવે અત્યારે I try to summarize. એમાં કેવું હોય છે કે actually I don't know how to put it, you know, it may not go in Syadvad, but I don't know, some may not like it also. આમાં કેવું હોય કે એ પ્રકૃતિમાં કેવું હોય કે મારી તરફ બધા જુએ, મારું ધ્યાન રાખે, જેનાથી હું મારું કામ કરાવી શકું. Yes. Yeah, definitely. Why do women are so well dressed always? Why they are so very particular about their looks? Why are they so smooth talking? Because they want to be the center of attraction. Yes. So that people like them. And if they like them, then they can get their work done from them. Yes. Or get the happiness from them. Right. એ વસ્તુ હોય ને, એનાથી શું થાય? એનાથી તમારાથી વધારે કોઈ attractive, beautiful કે જેનો center of attraction થાય એટલે jealousy આવી જાય. All the attention is going there, it should be coming to me.
So I that see. competitive spirit builds up, and that causes jealousy. I see. When you're not able to keep up with that other person. Yes, that's a good nutshell description. I totally understand. I can relate to that. So Emma, to it's a big thing. So ato pachi apne આ બહુ મોટું જ્ઞાન. chapter છે, કહું છું. It's a very big thing, Yeah. and it'll call for a lot of discussion and what are the remedies. But this is just a pointer. This is the cause of jealousy. Competition is typical. Even it happens in children also. I say, you know, that fellow got 80% marks. I just became second rank. I was always first rank. Then he'll. But jealousy no, competition no. Competition they try to pull up. But એમાં તમે pull down કરો છો. Jealousy ને લીધે criticism છે. Criticism ને લીધે આ થાય છે. So you ask me why jealousy? Jealousy is because of this. Okay. And one more aspect is, you know, on an average, maybe not in America, તમે એટલો experience ના કરો. પણ typically સંસારિક જીવનમાં દુઃખ બધાને બહુ હોય, you know. એટલે પોતાનું દુઃખ ઓછું કરવા માટે બીજાના દુઃખની વધારે વાતો કરો. Makes you feel better at some So by level. putting down someone, you feel up. Although you are not up, but by putting down someone, you elevate yourself. Yeah. Some of these factors are there. You'll have to show the remedy for this, if not today, someday, some other day. રાખીશું આપણે રાખીશું. Sometime we'll keep it. No, I do feel because it's a big part of my Prakruti. I will be honest. It is there and it creates a lot of pain. So you know, you follow Panchagnya and you understand the Gnan and automatically all of this will reduce. But maybe some specific Purusharth can also be helpful. It is only on two things. કેવળ મને મોક્ષે જવું છે ને આત્માનો અનુભવ જોઈએ છે, and લઘુ ભાવ હોય ને તો competitive spirit ઘટે, because you're competitive in the relative matters. So but if વ્યવહારમાં relative માં લઘુ થાવ કે I'm happy, તો ઓલું competitive spirit થોડુંક ઓછું થાય. આ તો ખાલી બતાવું છું કે થશે નહીં એટલું જલ્દી. અને કેવું છે કે એક પોઝિટિવ ભાવના કરે. When there is competitive pressure and jealousy is the result of that, તો એનું બી કલ્યાણ થાય, મારું બી કલ્યાણ થાય. એનામાં કઈ સદગુણ હોય તો એ સદગુણ મને પણ પ્રાપ્ત થાય. જેને કહેવાય હેલ્ધી કોમ્પિટિશન. You don't want to run down the person. I want to be equally good. I wish her well. I wish my well-being. And you see, one thing is to understand, everyone has their quota of well-wishers and people will get hooked. Some people are after her. Never mind. You also have your quota of people. તારું મળશે, તું શું કામ એની પાછળ જાય છે? Why you have to go after the same people? Some people are hooked there. You will get you be a good person. Nature will look after you. Okay. Whatever. That's good. That's good. I have another question, but I'll come back if we have time later. But this is helpful. Thank you. Okay, well, let us see if Jill, the second question. Jill, are you there? Yeah. Okay, the second question લઈ લો, પછી આપણે શીતલમાં જ કરીએ, ટાઈમ હશે. હા, એટલે એને થોડોક ના જીલનો હતો કે આઈ થિંક આપણે એની બેન ઓલું ના જીલનો હતો. જીલનો હતો second question. What was that, please? Can you tell me again? My second question was, મારે ઘણીવાર એવું થાય છે કે I keep feeling bad about what people say, કે કોઈએ કંઈ કહી દીધું કે ના આવી રીતે નહીં, આવું હોય. Maybe even મજાકમાં કે સપોઝ તું આવું બરાબર નથી કરતી, કે any small things for that matter, કે મને કોઈ એવું લાગે કે હું કોઈને ગમતી નથી, then I'm like કેમ નથી ગમતી, and things like that. So I keep feeling bad about that. And I last time એક અટેન્ડ કર્યું હતું ત્યારે કીધું હતું કે આપણે ટ્રાય કરવાનું કે ઈગો દિવસમાં સૂઈ જાય તો આપણને આ બધી વસ્તુ અફેક્ટ ન થાય. પણ even though I know that, I'm not able to implement it. તો પછી I keep going in that cycle કે
મને આવું ખબર છે પણ તો બી મને કેમ આવું ફીલ થાય લાગે છે, હું કઈ કરી કેમ નથી શકતી, પછી મને ઓર બુરું લાગે. Understood. Basically, what you were asking for was કે હું તો હમ નથી દુબાતી પણ બીજા મારો હમ દુબાય તો શું કરવું? That was in a nutshell. है ना? Yeah. That is also a big challenge for all of us. કે આપણો હમ દુબાય ત્યારે શું કરવાનું? ત્યારે તો આપણે બધું જ જ્ઞાન વાપરવાનું છે, કારણ કે મોક્ષે જવું હોય ને ઇટ્સ અ વન વે ટ્રાફિક, યુ નો. બીજા બધાને બધું કરવાની છૂટ છે, આપણને બધું છૂટ નથી. બીજાને દુઃખ આપવાની છૂટ છે, આપણને નથી, કારણ કે આપણે છૂટવું છે માટે. Primarily you have to understand it will be one way traffic. You can't expect reciprocal behavior from everybody. હું દુઃખ નથી આપતી તો મને જ બોલે દુઃખ ના આપવું જેવું એક્સપેક્ટ ના કરાય, બનશે ખરું પણ એક્સપેક્ટ ના કરાય. Okay, so that is first thing. એટલે you have to accept that will happen or may happen. તો આપણો હિસાબ હશે તો થાય, એમ કઈ અનનેસરી એમને નથી થતું. પછી એ જ્ઞાન લીધેલું છે? ના, હજી અહીંયા આવશે ત્યારે જઈશ. ઓકે, સારું. તો આમાં તો પછી એમાં છે ને એક જે દાદા ભગવાન ભોગવે તેની ભૂલ કહેતા, એ સાંભળ્યું છે તે? ના. ઓકે. સો એ કર્મનો સિદ્ધાંત છે કે જેવા કોઝિસ હોય ને એવી ઇફેક્ટ આવે. હું ઘઉં વાવું તો ઘઉં ઉગે, ગુલાબ વાવું તો ગુલાબ ઉગે. એટલે જીવ માત્રને આપણે સુખ આપીએ તો આપણને સુખ મળે, કોઝની ઇફેક્ટ, અને કોઈને દુઃખ આપીએ તો દુઃખ આવે. એટલે આપણે એવા કઈ કોઝિસ નખાઈ ગયો હોય તો એની ઇફેક્ટ અત્યારે આવે છે, જે આપણો અહમ દુભાય છે. અને આપણી સાથે જે થાય છે એના કોઝિસ આપણે જ જનરેટ કરેલા છે. એને કહે ને આપણું નસીબ આપણે બનાવ્યું છે, આપણે કહીએ ને મેક્સ યોર ડેસ્ટિની, તારું નસીબ કોને બનાવ્યું? ભગવાને બનાવ્યું? હા, ભગવાને બનાવ્યું લાગે છે. મેં પહેલાના હા, હવે એટલે એટલી સમજ તો છે ને કે આપણે નસીબ આપણું જ બનાવ્યું છે. એટલે આપણે જે પાપ અને પુણ્યનો લઈને આવ્યા છે, દુઃખ અને સુખ આપ્યું છે લોકોને, એનું રિઝલ્ટ અત્યારે આવે છે ઇન ટર્મ્સ ઓફ દુઃખ અને સુખ. હવે આટલું સરસ તને ફોરેનમાં રહેવા મળે છે, આટલું સરસ ભણવા મળે છે, આટલું સરસ હેલ્થ છે, આટલા સારા પેરેન્ટ્સ છે, એટલે દોષા તો પુણ્ય કા ફળ. એટલે વી હેવ ડન ગુડ એન્ડ બેડ, યુ સી. એટલે થોડું બેડ નો ભાગ છે એ થોડુંક આવી રહ્યું છે. એટલે ઇટ ઇઝ માય થિંગ વિચ ઇઝ રિબાઉન્ડિંગ ટુ મી. એ સમજ હશે તો એનો આન્સર મળી જશે વાય ધીસ ઇઝ હેપનિંગ. Maybe I have hurt someone, so someone is hurting me. Maybe I have done something wrong, so people are criticizing me. તારે આમ કરવું જોતું નતું, તું આવી છે ને તેવી છે. See, all these are hurts. આ બધા ખાલી દુઃખના નિમિત્તો છે. સ્ટેટમેન્ટ ગમે તે હોય, એન્ડ રિઝલ્ટ ઇઝ અહમ દુબાય છે તારો. પછી તારા લુક્સ પર કોમેન્ટ કરે, તારા કામ પર કોમેન્ટ કરે, કે તારા બિહેવિયર પર કામ કરે. So the નિમિત્ત જુદા જુદા છે, પણ અલ્ટિમેટલી દુઃખ કર્યું છે એટલે દુઃખ આવે છે, એટલું શોર્ટમાં સમજી લેવાનું. સમરી ઇઝ ધેટ. કઈ ગુનો કર્યો હોય, મેં ચોરીઓ કરી હોય તો પછી મને કોઈ પકડશે, મારશે, વળશે, પડી જઈશ, લપસી જઈશ, એક્સિડન્ટ થશે, મેડિકલ લેવું પડશે. ચોરી અણકની લક્ષ્મી લીધી તો પછી લક્ષ્મી જતી રહે. અણકનો વિષય હોય, દ્રષ્ટિ બગડી, આ થયું તે હોય તો પછી ટપલા પડે પછી અહીંયાથી. અન્વેષણ કરે, કોઈને દુઃખ આપ્યું હોય તો દુઃખ આવે. કોઝિસ અનેક પ્રકારના હોય જેના રિએક્શન બીજી રીતે આવે. ઓકે, વી મે નોટ, એટલે પરહાપ્સ જોઈ લેવાનું, કોઈ મારી સાથે આવું કરે તો શું આવું બિહેવિયર મેં બીજા સાથે કરેલું છે ઇન ધ પાસ્ટ. થોડું ઇન્ટ્રોસ્પેક્શન કરી શકાય. ઇન્ટ્રોસ્પેક્શન કરશો તો કદાચ મળે, અને ના મળે તો કઈ નહીં, આપણે કઈક કર્યું છે એનું ભોગવટો આવ્યો છે. એટલે પછી ઓલો નિર્દોષ દેખાશે, એટલે પછી એનું બહુ હર્ટ નહીં લાગે. ઓકે. તો જ આગલા દિવસે સ્નોમાં બહુ રમી હોય, વરસાદમાં બહુ વલડી હોય, પછી તને શરદી થાય તો તું કોને બ્લેમ કરીશ? પોતાને. કારણ કે એમાં કોઝ તરત દેખાય છે, આવું કર્યું તો એટલે આ ફિઝિકલ લેવલ પર છે. તો અમુક કોઝ તરત ના ટ્રેસ થાય, બીકોઝ એમાં ટાઈમ ગેપ આવી જાય. 1 વર્ષ પછી આવે ને 5 વર્ષ પછી એનો હિસાબ આવે. પણ આવે ખરું.
એટલે અત્યારે ઇફેક્ટ આવી છે એટલે આમાં જો નવા કઈ કોઝ નાખ્યા હોવા જોઈએ. એટલે you stop blaming others and see what you can do to improve it and just accept it. અને જમા કરીને છોડી દો, forget it, don't ponder too much about it. આમ કેમ કીધું, મારો ક્યાં વાંક છે, આપડી કઈ ભૂલ હોય તો સુધારો, ને તો forget it, just pass by. ઓકે, આપણું આવેલું છે ભાઈ, હું ભૂલ નહીં કરું એવું નક્કી કરો, દુઃખ નથી આપવું એવું નક્કી કરો, અને પછી આગે બઢો. હા. Okay. Sorry to interrupt, Pulinanandji, but my question was exactly the same. So if you can just add additional comment on whatever Gnan Lida, Gnan taken Mahatmas, Martifan je hoy te. આપણા માટે તો ફાઇલ છે, સંભાવ્ય નિકાલ, ભોગવે તેની ભૂલ, આપણું કરેલું પાછું આવે છે. અને આપણે તો મહાત્મા તરીકે વી હેવ વન મોર એડવાન્ટેજ, આપણે આપણી પ્રકૃતિથી સેપરેટ થઈ જઈએ ને ભાઈ, હજી તારું આવ્યું મારું નહીં, અસર ઓછી થઈ, પાડોશી તરીકે આવ્યું તું જમા કરી દે, હવે ધ્યાન હવે આપણે નથી આપવું કોઈને દુઃખ આવ્યું, અને આ જ્ઞાનમાં જ રહેવું છે, એવું થોડું આપણા હથોડા મારવાના, હેમરિંગ ઓન ધ ઇમ્પ્રુવમેન્ટ આસ્પેક્ટ. Okay, so this suffering, this hurting of ego, it happens, and sometimes I feel like if I can do something about it, it won't happen. But the only I thing you can do about it now is you deciding now not to hurt, and in case you recall કે ક્યાં ક્યાં આપણે દુઃખ આપ્યું છે તો એના પ્રતિક્રમણ કરી શકાય. Okay. If you erase the errors, તો પછી એના જે રિઝલ્ટ આવે છે, એના સફરિંગ જે રિઝલ્ટ આવે છે એ ડિમિનિશ થઈ શકે છે. Okay, so I don't need to try to erase the suffering because I think that's what I'm trying to do, but it just comes. You can't elevate the suffering one-on-one with that same person, you know. થોડું behavioral change હોય આપણું તો કરી શકાય, but where you have done put up your best of behaviors and still you don't find why it's happening, then it's something else. So if even after taking Gnan, say that I may not be, this ego hurting comes from a specific person, so I may not be doing anything directly with this person, but in my current, you know, I could be doing this with other people, and that then the result still, even after the Gnan, it can still come from yes other... yes very much. Okay. જ્ઞાન લીધું તો શું થઈ ગયું, ખાલી આપણી તો શ્રદ્ધા જ બદલાઈ છે, આપણી બિલીફ બદલાઈ છે કે હું નામધારી નથી અને હું શુદ્ધાત્મા છું. હજી જ્ઞાન અને અનુભવ તો હજી થોડોક જ થયો છે. એટલે એ ડિસ્ચાર્જ પ્રકૃતિ જેમ જેમ ઓગળશું ત્યારે થશે. એટલે બધાની ભરેલી માલ છે કે અમે કઈ સીધા નથી થઈ ગયા, અમે અમારાથી એ ભૂલો થતી જ હતી, જ્ઞાન ભલે લીધું હોય. ડિસ્ચાર્જ પ્રકૃતિ, ડિસ્ચાર્જ મન વચન કાયા તો એની જગ્યા પર છે જ ને બાપા. મારા ક્રોધમાન માલોભ તો એની જગ્યા પર બેઠા જ છે. એટલે એ તો હા, એટલે જ્ઞાન લીધું એટલે discharge behavior ni effect પણ આવે because I'm 100%. Okay, and it's not one-to-one, because I always think one-to-one. I'm always nice to this person, but I need to sit and think about where I'm doing something wrong, because any effect આવે છે. Okay. And if you ask mine, I have experiences on 2 or 3 occasions very very clearly કે મેં આને અહીંયા હેરાન કર્યા હતા, એના મને 2-3 વર્ષ પછી રિએક્શન આવ્યા, અને મેં ગઈકાલે કર્યું હતું તો 2 દિવસ પછી આવ્યું. Some places I can sure short see it, or some places I can feel it at the gross level કે આવું કર્યું હતું ને એનું આ રિઝલ્ટ આવ્યું છે. એટલે એ જેમ જેમ થોડુંક સમજાતું જાય ને એટલે પછી ઓલું એક્સેપ્ટન્સ લેવલ વધતું જાય. Right. No, it's very good clarification, because I just kept thinking discharge behavior, like it's just discharge, it has no impact, but it is what's... બધી વિમેન ને ભોગવે તેની ભૂલ ડાયજેસ્ટ કરવું મહા મુશ્કેલ. મારો ક્યાં વાંક છે, પણ you don't have to one on one, it is X and Y. Okay. It could be one on one, but it can be X and Y, you see. Right.
So this is not like a free thing that you've gotten. Tamari discharge ni effect tamne avse જ એટલે you have to correct. મહાવીર ભગવાન ને આવી હતી. મહાવીર ભગવાન તો કેટલા અવતાર પછી આવી હતી, 2-3 અવતાર પછી આવ્યું હતું. એ રાજા હતા ત્યારે કાનમાં ખીલા ઠોકેલા, તો એમના પછી બરું તો પછી છેલ્લે આવ્યું 1-2 અવતાર પછી. It can come any point of time. Yes, yes. So જાગૃતિ જોઈશે અહીંયા, એટલે આ નવું એટલે આ એક સમજ છે. Once you understood the cause effect relationship, then you do the appropriate પુરુષાર્થ. Okay. Okay. બરાબર છે. બરાબર શીતલ? હવે જે 3-4 મિનિટ છે ને રજનીભાઈ, બીજા કોઈનું ના આપણે નેક્સ્ટ શું કરવું છે? એક્ઝેક્ટ. અને see that pointer came straight away. First question જીનાલે જે એનો એક્સપિરિયન્સ કીધો એના પરથી મને થઈ ગયું કે now the time has come to go to Kalam 2. અને she very બહુ સરસ એનો એક્સપિરિયન્સ હતો કે એના ગ્રેન્ડમધર નું કંઈક કીધું એને, એના આ બિહેવિયર છે, પણ આઈ હેવ ડિસાઇડેડ કે એનું અહમ નથી દુભાવવું ને, એ તો આવા જ છે ને, એક્સેપ્ટ કરી લેવાનું. The word to tolerate, and then you said there is no tolerance. So you see some of the solutions, but I still ask everybody કે તમે આ એક વીક બી છે ને અઠવાડિયું, તો અહમ ન દુભાય એ જે વ્યૂ પોઈન્ટ તમે કીધું હતું કે ન દુભાય દુભાવ પ્રત્યે અનુમોદન પાર્ટ 2 and Syadvad વાણી વર્તન પર ફોકસ કરજો. એક વીક તો રિયલી હેમર એન્ડ ટોંગ્સ કરજો, ફોકસ ઓન ધ ફર્સ્ટ કલમ. નેક્સ્ટ વીક થી રજનીભાઈ, એઝ યુ રાઇટલી સેડ, વી વિલ ડુ કલમ 2. એટલે બીજી કલમના જે આવી રીતના એક્સપ્લેનેશન આપેલી છે આપણે લઈશું કે ધર્મનું પ્રમાણ ન દુભાય, એટલે ધર્મ શું કહેવાય, ધર્મનું પ્રમાણ શું કહેવાય. ટુ સમ એક્સટેન્ટ આઈ થિંક રાતના સત્સંગમાં ઘણું બધું આવી જ રહ્યું છે, પણ આપણે યુથ ફોરમમાં થોડું એને રીકેપ કરી નાખશું બધું. અને હાઉ ટુ આસ્ક, આ બીજી કલમની શક્તિ કેવી રીતે માગવી, એ કલમની શક્તિ માગવાથી શું થશે, અને કેવી રીતે આપણી સમજમાં અને વ્યવહારમાં ફરક આવશે, એના પર આપણે ડિટેલિંગ ડિસ્કશન કરશું. વિલ બી ફ્રોમ અવર સાઇડ, we will tell you what this means for first few minutes, 5, 10, 15 minutes, and then you will be following or doing the purshat of the Kalam 2 in the coming weeks. પણ રિમેમ્બર, બધા યુથને હું ખાસ રિપીટ કરું છું કે આ કલમની શક્તિઓ માગવું વળાંક છે, તો પુરુષાર્થની શક્તિ માગો, સ્લોલી માગો, સમજીને માગો, અને એનાથી તમારી અંદર જ આવરણ ખુલશે અને યુ વિલ ફીલ ધી આહા ફિલિંગ. અરે વાહ, સરસ થયું. આઈ વોન્ટ ધોઝ એક્સપિરિયન્સીસ ટુ કમ. સમવેર ઓલું શક્તિ માગવાનું છે ને ભૂલાઈ ગયું છે એકદમ. ધીસ ઇઝ એન ઇન્ટેન્સ શક્તિ માગવાનો પુરુષાર્થ. ઇન્ટેન્સ ઇન ધ સેન્સ, થોડો નોટ કે સવારે વિધિ કરી લે એટલે પૂરું થઈ ગયું. બપોરે સાંજે જ્યારે ટાઈમ મળે 2 મિનિટ્સ, 5 મિનિટ્સ, 1 મિનિટ, 2-4 વાર બોલી જાઓ, ફટાક કરીને બોલી જાઓ. જે જાગૃતિ વધશે તે ત્યાં વધશે, નોટ ઇન ધ જસ્ટ. અને એના અનુભવ ખાસ કહેવાના છે. સી આઈ વોન્ટ ધોઝ એક્સપિરિયન્સીસ ટુ કમ આઉટ. ઓલી શક્તિ માગી નથી એટલે પુરુષાર્થ થયો નથી એટલે એના એક્સપિરિયન્સ આવ્યા નહીં. નેવર માઇન્ડ, બીજા જનરલ એક્સપિરિયન્સ આવ્યા and we talked on that, nothing wrong in that, but the way this I want this to be shaped out ને, આ જે પુરુષાર્થ સ્પેસિફિક છે ને, it should give this result. So that's why I'm trying to bring it into focus કે what is the purpose of this પુરુષાર્થ and what result we should be deriving from this પુરુષાર્થ. એટલે બધા આજે જે બોલ્યું છે એ રીતે હમણાં દુબાઈની શક્તિઓ ખાસ માગજો. 1 week के बाद we will for the first say sometime we will listen to you, and the last say half an hour or so we will elaborate on Kalam 2, what is 2, how to practice, and with that inputs the following week તમે લોકો બધા સેકન્ડ કલમના પુરુષાર્થ કરજો, but with the same background and frame of mind. Repeated શક્તિ માંગવાની છે. Okay, ciao. Okay, Pulinanandji શ્રીમંત બોલાવો. જીનલ પ્લીઝ બોલો. નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વઝાયાણમ, નમો ઉવઝાયાણમ, નમો લોય સવ્વ સાહુણમ, નમો લોય સવ્વ સાહુણમ, એસો પંચન મુક્કારો, એસો પંચન મોક્કારો, ભવભાવ પનાસનો, સવ્વ પાવપણાસનો, મંગલાણં ચ સવેસે,
મંગલાણમ ચ સવ્યેસિં પરમમ હવૈ મંગલમ. પરમમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.